चालो बाळको, जय श्री कृष्ण, गुड मॉर्निंग। आज आपणे पहेला एक નાનું અમથું જોડકણું ગાઈ લે, બરાબર? તો બધાએ મારી જોડે તમારે જોડકણું ગાવાનું છે। વાદળી વાદળી વરસ વરસ, લાગી છે બહુ તરસ તરસ, ખારા પાણી સાગરના, મીઠા પાણી ગાગરના, આવો મેઘરાજા વગડાઓ વાજા, પે પે પમ પમ, પે પે પમ પમ, રેલમ છેલમ રેલમ છેલમ, નદી નારા રેલમ છેલ, સલબલ સલબલ છુમ છુમ, સલબલ સલબલ છુમ છુમ, આવો મેઘરાજા વગડાઓ વાજા, પે પે પમ પમ, પે પે પમ પમ, પે પે પમ પમ। ચાલો બાળકો, આપણે જુનિયર કેજીમાં પણ આપણે આ શીખાતા કથી જ્ઞ કલમ, બરાબર? તો અત્યારે આપણે સિનિયર કેજીમાં પણ આ જ શીખવાનો છે, અને ચોપડીમાંથી ચોપડીમાં બધાએ લખવાનું છે। જેની પાસે જો પુસ્તક ન હોય તો એને ખાનાવારી નોટબુકમાં લખવાનું છે। અત્યારે પેજ નંબર 10 અને 11, પહેલાં 10 નંબર ઉપર CW મારેલું છે, પેજ નંબર 10 ઉપર CW મારેલું છે। તો એમાં પહેલા પેજ ઉપર છે ક, કમળનો ક, બધાને લખેલો હશે ચોપડીમાં। જેની પાસે ચોપડી નહીં હોય એને ખાનાવારી નોટબુકમાં લખવાનું છે। પછી જ્યારે તમારી પાસે પુસ્તક આવે ત્યારે તમારે એ જોઈને લખી લેવાનું છે। તો ચાલો પહેલા કમળના ક પછી શું આવે? ખ, ખટારાનો ખ। પહેલા તમારે જોઈ લેવાનું આ બે લાઈન દોરેલી છે, બે લાઈનની અડાડીને જ આવી રીતના લખવાનું છે, જગ્યા રાખવાની નથી, બરાબર? ખટારાનો ખ લખો, પછી શું આવે? ગ, ગણપતિનો ગ, પછી શું આવે? ક, ઘરનો ઘ, પછી શું આવે? ચ, ચકલીનો ચ, પછી શું આવે? છ, છત્રીનો છ, પછી શું આવે? જ, જમરૂખનો જ, પછી એના નીચેના ખાનામાં લખવાનું છે જમરૂખના જ, પછી શું આવે? જ, જબલાનો જ, પછી શું આવે? ટ, ટપાલીનો ટ, પછી શું આવે?